थैंक यू लायो। पहला जबरदस्त जय बोलजो। बोल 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 मातनी माँ भरवारी मोगल धाम खबरा उपज तुमने खूब खूब आशीर्वाद दिक्रियों दिक्राओ पधारे वरान तुमने बधाई ने माँ मोगल सड़ती करा राखे हमेश ने माटे तुम्हारा धरनी माल पर मोगल आना अने बरकत राखे आशीर्वाद से बाप બેનું આવાજ ઓછો કરો એ બેનું લાયું ચાલુ છે ઉપાડા ઓસાલ્યો બેટા ઉપાડા ઓસાલ્યો દીકરી બેહી જાઓ માતાજી તમને ખૂબ સુખી રાખે ખૂબ તમારા ધારા કામ મરવાળી મણિધાર મોગલ કરે પણ ધારે ભરણની દીકરીઓ તમે એક આ દેશની ભવાની છો માનતા છે બેન કેટલા રૂપિયા છે કેમેરો ફેરવો કેટલા રૂપિયા છે બેટા 51,000 બરોબર ક્યાં ગામ થી આવે છે બેટા મોરબી બરોબર છે તારું કામ થઈ ગયું હા ખબર તને 51,000 તારે નણંદ છે દીકરી નણંદ થઈબા અને ભાણીબાન આપી દેજો મોગલે 51 ગણી માનતા મોગલે સ્વીકારી લીધી આપી દે રૂપિયા હાલો બેટા આપે આય અને માગે ભાઈ બેટા લપનો કરો નીકળો અહીંયા ચાલો માનતા સ્વીકારી લીધી બાપુ ગરીબ ને દઈ દો વળી પાછું એમાં જીવ જાય કોક મૂકે ગરીબ ને દઈ નહી અહીંયા હળગાવી નાખવામાં આવે છે અહીંયા મોગલ છે લેતા એને મુબારક છે ભેળ કરતા એને મુબારક છે લૂંટતા એને મુબારક છે અને કોઈ શીશા બુઝારી બૂસ મારતા એને મુબારક છે પણ એટલું ધ્યાન રાખજો છેલ્લે તકલીફ બહુ પડી જાય છે અવાજ છોકરો બહેનો શું કામ તમે મોગલના ગુનેગાર બનો છો અહીંયા આવો તમે દુઃખ મૂકવા આવ્યા છો મારી પાસે જેના ઘરમાં કલેશ રહે છે પછી માં એમ કે છે અહીંયા તમે અવાજ કર્યો એટલે તમારા ઘરમાં કાયમ અવાજ બીજી વાત દર મંગળવારે હજારો ની સંખ્યામાં આવે છે અને જોકે હું તો આઈનો પરિવાર ચારણ છું હર બાજુ હક બોલવું ધનો માતા બોલ ઈનર ને ઉતરે ની આઠો પર અમર ચારણો હંમેશા હંમેશા હાથું કહેતા આવ્યા ઠેઠ ઠેઠ હતી ઘણાને હારું લાગે ઘણાને ફ્યુસે ઊંડી જાય પણ ચારણ સત્ય વક્તા વાળો છે ચારણ હાથું કહેવા વાળો છે ચારણ કોઈ ખુરશક ન કરે કદાચ 10 ગામનો ધણી 50 ગામનો ધણી કદાચ 18 ગામનો ધણી ચારણ કહી દે કારણ ચારણ એક પાયનો પરિવાર છે બીજી વાત આપે આય અને માગે પાયુ કાયમ કરું છું આમ કોણ કરે બાયુ કરે આયુ આમ કરે બીજી અમે ચારણો બહુ ઓછા છે વિશ્વમાં 8-10 લાખ હશું કે ઓછા હશું વધારે હશું પણ ચાર પારાની તાગાત અહીંયા મોગલ ધામ કબરાઓ બેઠી કોઈની માની ઓકાત નથી તાગાત નથી કે કોઈ મારા ચાર પારા ચારણોને કોઈ દીકરો કહી જાય બાપુએ રૂપિયો લીધો તેથી આ બાપુ અહીંયા નહીં હોય બાપ એ મોગલ એ વરવાળી હું શું કામ વિડિયા દઉં છું રૂપિયાના એટલા માટે કે ધંધા છે ધંધા માં પાસે બેઠા પછી જગતને આપણે લાંબો હાથ કરે આપણે કરવાનો આવતો નથી બીજું કે
ગાડી માથે બેઠા પછી હાથું બોલવું એ ચારણ ના લોહી માં છે. સમજી લ્યો તમે, હાથું કેવું એ ચારણ ના લોહી માં છે. ચારણ કોઈના વખાણ ન હોય એવો કહી દે, ચારણ અમારે કાંઈ જોતું નથી. અને ચારણ કોઈથી ભગવાને જાતને કોઈથી ડાગ લાગવા ન દે, ચારણ એ અમે ચારણો જઈ પાલ ડાગ ન લાગવો દે. મોટ વાલું કરી લે, પણ કાલે કોક મારા ચારણને કોઈ એમ કહી જાય કે બાપુ અહીંયા રૂપિયો લીધો તેથી તો અમે હસવી નહીં, માં એવું મોગલ થવાય નહીં દે. પણ લેતા એને મુબારક છે, લેતા રહેજો, ઢહડતા રહેજો, પણ વાહે પરજા ગાંડી થાય એટલું ધ્યાન રાખજો. રોજ મારી પાસે કેસ આવે છે. બીજું તો પેલા જૈનભાઈ જાથા વાળા છે, પરશુરામ નો પરિવાર, એને તાળીથી બધાવું વાત. તાળી ઓછી વાગી છે. જૈનભાઈ તમને કઈ બગાડ્યું? બ્રાહ્મણ નો મિત્ર છે, હવે સદા બગાડે છે. કારણ કે જૈનભાઈ ને હું ખૂબ માનું છું. માનું છે એનું કારણ, એનું કામ બહુ સારું છે. કે બાપુ આપણો ભારત દેશ સનાતન ધર્મ નો દેશ, અને આજકાલના આવી અને જેને કહેવાય ભાઈ જનરેટર ઘડીક ચાલુ કરી દો, ફટાફટ જનરેટર ચાલુ કરો બાપ. બહુ સારું બાપ, હાલો જનરેટર ચાલુ રાખજો ભાઈ. લાઈવ આવતો ને જનરેટર ચાલુ રાખો, કારણ કે મને હું ભૂલી જાઉં છું. કારણ કે વરો થયા છે, કઈ કપાણું નથી ને કાપવું થયું ને. કઈ વાત જૈનભાઈ ની કહેતો, જૈનભાઈ સાથ આપો. જૈનભાઈ અત્યારે બહુ સારું કામ કરી રહ્યા છે, અઢારે વર્ષ એને તમે સાથ સહકાર આપો. જૈનભાઈ પોલીસ લઈને જાય અને ધતિંગવેડા વાળાને પકડતા તો આપણા માટે બહુ મોટી ખોટ કહેવાય, જબરદસ્ત સાથ આપો. દેશને ખોખલો કરી નાખ્યો અંધશ્રદ્ધાએ. પેલા જૈનભાઈ તમે સાથ આપો, એમાં હું આવી ગયો ને. કદાચ આ મોગલ ધામે ખોટું થતું, જૈનભાઈ ને તમે કહો કે આ બાપુ ખોટું કરે છે, કારણ હું મારાથી નાનું છું. પણ આ દેશની માલકો અંધશ્રદ્ધાએ માજા મૂકી દીધી છે, જે દેશની માલકો કોઈના પરિવારને ભેળા નથી ડાવી દીધા, સંપત્તિની વીર વિખેર કરાવી નાખી છે અંધશ્રદ્ધાએ. જે વિજ્ઞાન કારણ કે ધર્મની આરે જોડાયેલું છે, ખૂબ માનું છું. કરેલું છે, મૂકેલું છે એને એટલું કહેવાનું મગન ધામ થી બાપુ નો આદેશ છે, કરેલું મૂકેલું બાપુ દઈ દો બસ. પણ કોઈને વેમ નો નાખો. કાલ આવ્યા હતા ગુજરાત બાજુના હતા, સડોતર બાજુના. કાલે હાંજે આવ્યા હતા, સમજી લેજો હું નામ નથી દેતો, કે બાપુ મારો દીકરો ભુવસન ગાંડો થઈ ગયો. સમજો ભાઈ, ભારતના હે ભારતના સંતાનો, મેં કીધું માનો ભગત ને ગાંડો કેમ થયો? કે બાપુ ધૂમતો હતો બહુ, સમજી ગયા ને. જે જે ધૂણ્યા છે, જે જેને શીશા મુદ્દા હાચા ભુવાને વંદનીય છે, હાચા નું ખૂબ માનું છું. હાચા સંતો આવે છે, હાચા ગાદીપતિ મારી પાસે આવે છે, હું એનું જેને કહ્યું હું એનું સન્માન કરું છું. પણ પોતાને લઈને મારો વિરોધ છે, મારો જૈનભાઈ નો. માણસ ગાંડો થઈ ગયો. મને કે બાપુ કારણ, મેં ચારણની દીકરીનું જેને જેને ઊંડું છે એનું નખો ઉકાળી નાખ્યું છે ચારણની દીકરીએ. આની પૂજા કરવાની હોય, ઓઢવાનું નથી. આની પૂજા કરાય અને ઓઢો તો એ માનો ભેળ્યો છો ને, તમે ભજવી જાણો અને પૂજી જાણો. આ ઓઢન છે આઈનો,
અહે 3 કરોડ ના ભેળી અમે પધરાવી દીધા દુનિયા આખી ખબર માં ધરતી ના ખોળો કોઈ દેવાની વસ્તુ નથી દિયો તો ઉદર વાલી નાખે ઈ મોગલ છે આપણે કઈ માં તો પાના ની લાજ રાખી હે અમારા ભીખુબાન કે અમારું સ્વાદ નું ગૌરવ એ પણ એમ કે છે કારણ કે ભેળિયા બે માઈ ઓઢે છે એક આદિ આવડ ને બીજી મોગલ ત્રીજી ભેળિયો નથી ઓઢતી ભેળિયા વાળી આ બે જ છે આવડ અને મોગલ બહુ મોટી કહાની છે કોઈને લોબડી ચડે કોઈને સુંદરી ચડે કોઈને કોઈને ચોરસો ચડે અલગ અલગ એમ ચારણની દીકરીની ઓઢણાની તમે પૂજા કરો ઓઢી ઓઢી અને જાહેર નો મૂકો આ પડદા ફાસ મિટીશ કરવા અને હું જાહેર કહું છું એમાં હું હોય તમે હોય 18 વર્ષ કોઈ માના જેને જેને ભેળિયા ઉઠી અને ધતિંગ વેળા કર્યા છે એની પડદા ગાંધી મોગલ કરે છે હું જાહેર કહું છું તમે ઉઠી કેવા શું માગો ચાલો બોલો કેને દેખાડવા માગો છો ભાઈ તમે ભક્તિ તમારા ઘરમાં કરો તમે ધંધો કરતા એ કરો કારણ કે કર્મ ને આધીન છે કર્મ કરો ગીતા કહે છે મોગલ કહે છે કર્મ ને આધીન છે કર્મ કરો વા તમારા બટલા હાટે ભેળું કરો સંતાનોને ભણાવો ગણાવો હારી નોકરીઓ પાવો હોય તો પાડોશીને આપો વધારે હોય તો ગામને જમાડો ગાયુને આપો તળાવ ઊંડા કરો કોઈને ફીના પૈસા આપો કોઈ દીકરીનું કન્યાદાનનું પુણ્ય કોઈ બે પાંચ બ્રાહ્મણોને બોલે ને આની પાસે યજ્ઞ હવન પૂજાપાઠ કરાવો બાવા સાધુ બ્રાહ્મણ આનું ધ્યાન રાખો ને એટલે ધ્યાન રાખજો હું કાયમ માટે અંધશ્રદ્ધાનો જબરજસ્ત વિરોધી છું મોગલ ધામ વાળા બાપુ મરી જાય તારું વાત એ સાચી મોત હશે તો મરી જાય ભાઈ પણ ચારણ છો એટલે મારે કેવું તો પડે સાચે સાચો કારણ થોડું જેવો પણ સારું જેવી જાઓ સારું જેવી છે તો દુનિયા તમને ભૂલશે નહીં સુંગત સમાજની માલકોને મૂકી જાઓ સમાજ તમને ભૂલશે નહીં આવું જીવન જીવો બાપ જે ઉપગ્રહ જે આપણું ભારતનું વિજ્ઞાન ધન્ય છે ખરેખર પહેલા તો વિજ્ઞાન વાળા બધા ભાઈ તાળી થઈ બધા બાપ ધન્ય છે મોદી મોદી તને ક્ષમા બાપ મોગલ ની મારે કે મોદી નું લેવું નથી પણ કળયુગ નો કૃષ્ણ છે મોદી હો મોદી કળયુગ નો કૃષ્ણ છે શું છે કૃષ્ણ છે હો મોદી ને યોગી હું કોઈનો વિરોધ નથી કરતો એ યોગી આવો છે કારણ કે રાજપૂત નો દીકરો છે 18 વરણ નો ન્યાય કરે છો એ એટલું જ કે છે યોગી ગમે વરણ હોય ગમે જાત નો હોય ગુનેગાર એ ગુનેગાર મારી ભાઈ એને હું છોડીશ નહીં કોઈ પણ વરણ ન હોય આને યોગી કહેવાય ધન્ય છે બાપ કાંઈ વાંધો નહીં યોગીને પણ નરેન્દ્રભાઈ પછી યોગીનો જ વારો છે વડક પ્રધાન એને બનવાનું છે પણ હમણે નહીં અત્યારે 5 વર્ષ મોગલે નરેન્દ્ર મોદીને આપી દીધા છે વડાપ્રધાનના પછી યોગીને બનાવવાના છે આ બોલાય જાય ભાઈ શું કરું આ કોઈ એવું નથી અંદરથી બોલાય જાય કારણ કે આત્મા છે પરમાત્મા છે બોલાય જાય ભાઈ સમજ્યા અને આશીર્વાદ દેવાંશી ને દેવાય જાય આજ મને મોજ આવી છે બીજી વાત મારું લાઈવ દ્વારા આવા ક્યાંય ધતિકવેરા થતા હોય કોઈ શીશામાં ઉતરતા હોય રૂપિયા લેતા હોય કોઈ અમીર ને ગલાલ ને કંકુ ખેડતા જૈનભાઈ નો સંપર્ક કરજો જૈનભાઈ નો નંબર છે જો કે મને લગાડતા નથી આવડતું બીજા લગાડી દે છે તો જૈનભાઈ ને તમે બોલાવો પડદા ફાસ અતારા દશામાં નીકળે શેરીએ શેરીએ એ ધણીને હાથો મા બાપને હાથો એને ઉઠી પગે લાગો તમારે મોગલે આવવાની જરૂર નથી આ વરવાની એમ કે છે માને પગે લાગવાની જરૂર નથી બાપ એમ જે આ વિજ્ઞાન કે જે ચંદ્ર ની ઉપર મૂક્યું શું મૂક્યું ભાઈ ચંદ્રયાન ત્રીજું આપણા નિષ્ણાતો જેને કહેવાય ઈસરો કે આપણે જાણે કે કેટલું વિજ્ઞાન આગળ છે આપણા ભારતનું સમજી લેજો અને આ બહાર જે લઈ ગયા છે ને આપણા ભારતનું જો ભાઈ હા એ બોલવું નથી વળી આપણે વળી એને એમ થાય છે આપણું છે કારણ કે ભારતના ઋષિઓના શબ્દ છે બાપ
ભારતના ઋષિઓના શબ્દ છે કે આમ આંખ બંધ કરીને કહી દેતા કે આ આટલા જોજન છે, સૂર્ય આટલા જોજન છે, ચંદ્ર આટલા છે જોજન, તારામંડળ આટલું છે, કેટલા સૂર્ય છે ઋષિઓ કહી દેતા. ભારતના એ શબ્દ આપણે વિજ્ઞાનમાં ઉપયોગ કર્યો છે, બહુ આનંદની વાત છે. પણ એમાં વિજ્ઞાનમાં અમારે મોદી સાથે ગઢવીને લીધા છે ભાઈ, ધન્ય છે મોદી, ધન્ય છે મારા હવન, ગઢવીને લીધા ભાઈ. વાહ વાહ વાહ, કે આમાંય ચારણ જોવે, કારણ કે ચારણ ન્યાય કરવા વાળો. મારે અવાજ હાંભળ્યો કરો નરેન્દ્ર મોદી, તમે વિચાર કરો એમાંય ચારણ ને લીધો છે વિજ્ઞાનમાં. વાહ, ધન્ય છે બાપ, આજ અમારા ચાર પાડાનો ગૌરવ છે એ ચારણ, કે આજ વિજ્ઞાનમાં લીધો છે, અમારા માટે તો ગૌરવની વાત. મારા ચારણ ને વધાવો ભાઈ, મોદી ને વધાવો, ચારણ ને વધાવો, અમે બહુ ઓછા છે એ ચારણો ભાઈ. હા, નામ તો ચારણ નું નથી આવતું, હું બોલ ખાલી હું અભણ છું એમ, મને ખૂબ આનંદ આવે છે મારા હવન. અને બીજી વાત, આમ કયો દેશ હું ભૂલી ગયો, સાઉથ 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 સાઉથ, આપણા કચ્છ જેવડો દેશ છે. હા ભાઈ, જો ભાઈ એમાં રાજકારણી ને તો ખાસ આ મારી વાત લાગશે, કચ્છ જેવડો દેશ છે, એ દેશની માર પર વરસાદ નથી, રણ છે, રણ સમજી લીધો, રણ છે ને ભાઈ, અને કદાચ થતો હોય તો એ ખબર નથી, પણ રણ કહું છું. એ લોકો આજે સુરત છે, ચંદ્ર છે, એ એનું એક જાતની ગરમી ઊભી કરી અને એ જાતની પ્લાસ્ટિક બાંધીને પાણી ભેળું કરે છે, સંઘર્ષ કરે છે, એ પાણીનો સંઘર્ષ કરી, ફિલ્ટર કરી, એ પાણી શુદ્ધ કરી અને એ પાણી એ લોકો એના બકાલા વાવે છે. વિચાર કરો, એ દેશ આપણા કચ્છ જેવો બકાલા વાવે છે અને બહાર એનું વિસ્ફોટ કરે છે. શું કહેવાય ભાઈ, હે, વિસ્ફોટિંગ કરે છે ભાઈ, વેપાર કરે છે, વેપાર બહાર કરે છે, વેપાર હું અપણ છું, બાકી તમે સમજો કરી લેજો. હા, બહાર કરે છે એનો ઇસ્ટો ભાઈ, ઈ કરે છે એક્સપોર્ટ, હા એક્સપોર્ટ કરે છે. તો વિચાર કરો, દેશ કેવો હોય છે કે પાણી તો છે જ નહીં, એ પાણી સંગ્રહ કરી, ભેળું કરી, ટાંકા ભરી, ફિલ્ટર કરી, શુદ્ધ કરીને એના મકાલા વાવે છે, અનાજ પકવે છે, ખેતી કરે છે, ગાયો રાખે છે, અને એ લોકો બહાર એક્સપોર્ટ કરે છે. તો ખરેખર આ ગૌરવની વાત કેટલી આપણા માટે, કે ઇઝરાયલ કચ્છ જેવડો. બીજું કે ઘરે ઘરે એક માણસ એનો મિલિટરીમાં, ઘરે ઘરે એક માણસ, હો ભાઈ ફરજિયાત મિલિટરીને આપી દેવાનો ઘરે ઘરેથી. ઇઝરાયલ ઇઝરાયલ, તો વિચાર તો કરો કચ્છ જેવડો છે અને એનો ડાક્ટર આપણે કહીએ છીએ બ્રહ્માજીએ સર્જરી કરી હતી. આપ જાણો છો બહુ મોટી કથા છે કે મા ભવાની સ્નાન કરવા બેઠા હતા અને ભોળાના થયા એટલે દીકરાએ કીધું કે હું ઓળખતો નથી, મારી માનો આ મારે આદેશ છે એટલે તમને અંદર પ્રવેશ નહીં કરવા દઉં. ભોળાનાથ તો યુદ્ધ જાણી છે અને માથું ઉતારી લીધું ગણેશનું અને માએ કીધું આ તો દીકરો છે, આ તો ભવાની જે હમ આવું એનું માથું લઈ ગયો, હાથી આવ્યો એનું માથું ગણે માથું મૂક્યું. આ સર્જરી પહેલી ભરમાં જઈ કરી, પણ ઇઝરાયલ વાળાનું મેં એક જોયું બાપ, એક માણસ નળી કપાઈ ગઈ, નળી આખી નળી નટી કપાઈ ગયું, વાત પૂરી સાંભળી માથે માથું હતું. કેટલું વિજ્ઞાન, તમે વિચારતો કરો જીવ નથી નાખતા. પછી ઇઝરાયલ વાળા ડોક્ટરો બધા ભેળા થયા, મોમેડિયમ હતા, હો ડોક્ટરો મોમેડિયમ, એ ભેળા થયા, કીધું કે ભાઈ આપણે કોશિશ કરી અને એ દીકરામાં એ ખૂબ એ લોકોએ જેને કહે ભોગ દીધો રાત દિવસ. નગર સાંભળી માથે માથું હતું, અલગ હતું, નળી કપાઈ ગઈ હતી, સત્તાવી નળી હાથી કમ્પ્લીટ કરી એ માણસને ભાનમાં લાવીને બોલતો કરીને હાલતો કરી દીધો. આ તમે વિચારતો કરો કેટલું એનું વિજ્ઞાન આગળ છે. અને એ લોકો ખેતી કરે તો ઝાડવા ઉપર આપણે જે માસડો બાંધી ને મેળો મેળો, એ મેળાની ઉપર એ માણસ લેપટોપ લઈને માથે બેઠો, લેપટોપ લેપટોપ ને લેપટોપ, હા એ લેપટોપ લઈને બેઠો. કોકે પૂછ્યું તમે ઝાડવા માટે લેપટોપ લઈને શું કરો છો, કે એટલા માટે
કે મેં આ જે વાવેતર કર્યું છે, આંબા છે, બગીચા છે, ઘઉં, બાજરો, મગ, મઠ, જે કઈ વાવ્યું હોય, બકાલું છે, એમાં કેટલા છોડે પાણી પૂગ્યું છે, કેટલા છોડે નથી પૂગ્યું, કેટલા છોડવાને વધારે પાણી મળ્યું છે, કેને ઓછું મળ્યું છે, કેને નથી મળ્યું, એટલા માટે હું બેઠો બેઠો જોઉં છું કે આ છોડો બાકી રહી ગયો એટલે તરત અમે એને પાણી આપી દઈએ છે. આ કેટલા આગળ પૂગ્યું તો હું આપણા રાજકારણીઓ બધાને કહું છું કે બાપ એકદા નીચેરા જઈ આવો, મહિનો પંદરથી આટો મારી આવો, આપણે ખરેખર જાણવા મળી છો. હા, જાણવા મળશે અહીંયા પાણી છે ને, પણ સતત ઉપરનું પાણી જમા કરી જેને કહે આપણે જવો કહી છે, જવાનું પાણી ભેળું કરી અને સંઘર્ષ કરી અને જો ખેતી કરતા તો આ દેશને ખરેખર તાળીથી બતાવવો પડે આ દેશને ભલા માણા. અને બીજી વાત કે ત્યાંની જે ગટરુના પાણી છે, આપણી ઘોડે આડા ધડ નહીં હો, ગટરુના પાણી છે એ 12 મહિને એની હરરાજી થાય ભાઈ, શું થાય હરરાજી થાય, ગટરુના પાણી વેપરવાના નહીં. જો ખેતી કરતો હોય તો એ કરોડો રૂપિયા ભરી એ પાણી લઈ જાય પાછું ખેતીમાં ઉપયોગ કરે, તો વિચાર કરો કેટલી એની બુદ્ધિ તો જુઓ. હું આ બધા રાજકારણી મોટા મોટા કહું, વ્યક્તિ ઘૂમરો મારી આવો બાપા મહિનો, કોઈ વસ્તુ જેને કહેવાય વેસ્ટેજ ને સારું બનાવે છે લોકો, બોલો, જેને કહે જે ફેંકી દીધેલી વસ્તુને એ લોકો શુદ્ધ કરી અને જગતની માલ પર આ દેશનું નામ છે ભાઈ, એનાથી હારા હારા દેશ ઘટે, કષ્ટ જેવડો છે. પણ કહેવાનો મતલબ બુદ્ધિ, બુદ્ધિ મને તમને ભગવાને દીધી છે ને ક્યાંક મેળવવા, પણ આપણે બીજાના ગાળિયા ન કરાય ભાઈ, સમજ્યા ભાઈ, અવાજો છોકરો એમ. 18 વર્ષના મારો આદેશ છે, આજે મંગળવાર છે, આનો અવાજ ભાઈ કરી કરો ભાઈ, એટલે આ કરો, વિજ્ઞાનનો અત્યારે બહુ જરૂર છે, વિજ્ઞાન બહુ સારું કરી રહ્યું છે અને આપણા વડાપ્રધાન બહુ સારું કામ કરી, કારણ કે હું એનો કળયુગનો કૃષ્ણ કહું છું, મોદીને બહુ સારું કામ કરે છે અને 18 વરણ સનાતન ધર્મને ભેળા રાખીને હાલવા વાળા મોદી સાહેબ છે, ધન્ય છે બાપ, કારણ આવા વીર પુરુષને આ દેશને જરૂર છે બાપ, આ ભલો એક જ હોય સમાજમાં, હા બાકી ખીપા તો ઘણા આડા આવતા હોય, માણાને લુગડા વગરના કરી નાખ્યા છે ભાઈ ખીપાએ, એમ આવા ખીપાની વાતમાં ક્યાંય આવું નહીં. અને માણાએ કીધું ન બોલવામાં ન ઉગણ, સમજી ગયા ને, આપણે શીખતું હોય ને તો કોક આપણે ગુરુના ચરણમાં જવાય, કોક સાધુ સંતોના પગમાં પડાય, જાઓ ગરવી ગિરનારની ગોદમાં પડ્યા છે, હિમાલયમાં જાઓ, હે જાઓ હરદુરવારમાં, ક્યાંક સંતો પડ્યા, નાની પાસે જાય ને શીખાય, પછી બીજાને જ્ઞાન દેતા, એક વાવતો હોય બીજાને સલાહ ન દેવાય ભાઈ. પણ આ સમાજ ભણેલ ગણેલ સમજતો જ નથી, કોમેટું કરે, પણ કોમેટું ન કરો, પેલા સાંભળો શું બોલે છે એ તો સાંભળો, અરે અરે પણ શું અરે અરે નેફો, આ ક્યાં વયું ગયું છે જરી સમજો. તમે બફાક ન બોલો, અને હું આ બધાને કહું છું, આ ટીવીમાં ભલે આવે હું રાજી થઉં, આ ટીવીમાં આવી અને સુધરેલ ભાઈ સાહેબ હું કામ બોલાય છે, અને મારી પાસે જે વાત છે ને કાંકરા કાઢીની વાત છે, કારણ કે આ ઢાક પસોડો જ નથી મારી પાસે, અને હું કોઈનું માનતો નથી, જેને જે કરવું એ કરી લે, કારણ કે અહીંયા ચાર અણ બેઠો છે, સાચું કેવું મારા લોહીમાં છે, અને અમે નહીં કે બીજાની કેમ તાકાત છે કઈ હકે, ઘણા મન કે બાપુ શું કામ આવું બોલો, મેં કે અહીંયા તમારી નબળાઈ છે, કેટલાને ફોન આવે બાપુ હું કામ બોલો, મેં તમારા કઈ ઉપાડ્યા બાપુ, એ પોહાય ત્યાં આવજો ને આવતા જ નહીં નીકળો મારા, કારણ કે ચાર અણ છો, જો અમે હાથું નહીં કહી બીજું કહી છે કોણ, અમે હાયા નો ખોટી કઈ હોય એવો વાંપી હોય એવું અમે કહી દે, ઈ ચારણો છે. પણ જો તમને ગુરુ, કારણ કે ગુરુ હોય ને એ માણસ આવું બોલે નહીં બાપ, અયોધ્યાનું આજ 500 વર્ષનું કામ આ સરકારે કરી, મોદી સરકારે, હે એ ગુરુ છે એના, અયોધ્યાના શું નામ ભાઈ, સુરદાસ, સુરદાસ છે, અને મોઢે રામાયણ ગીતા મહાભારત વાંચે છે, આવા જેને ગુરુ મળ્યા હોય ને એનો ન્યાલ થઈ જાય બાપ. પણ ગુરુ તો ઘણી વખત કહે છે, પણ હવે અમુક છે ને શેલા બહુ મૂળ પી ગયા છે, સમજી ગયા ને તમે, એટલે આ વાત છે. એક મને એક વાત બહુ યાદ આવી છે, પેલા ગલુડિયા વાળી, આ સમજી જાય છે માણા, બે ગલુડિયા હતા, સમજ્યો, બહુ મજો વાત છે, બે ગલુડિયા હતા, ગલુડિયા સમજી ગયા ને, એમાં એક ગલુડિયું સુખી થયું
બહુ સુખી થયો, અતિ સુખી, ટાણે ટાણે ખબર આવે કે મારે નહીં. અને એક ગલુડિયું બહુ દુઃખી થયું, ટાણે ટાણે ધોકો, રોટલો મળવા મળે પણ ધોકો. તારી માથે આટલા દુઃખ, ચામડું ઉતરી ગયું છે, પાઠા પડી ગયા છે, આટલું દુબળું, મારો એક દાંત નીકળી ગયા છે, આનું કારણ શું? એ તો મારી માથે દુઃખ છે, હું જ જાણું. તો સુખું સુખી ઘરનું ગલુડિયું હતું ને, એ કે એક જ મારા ભેળું તું વ્યવહાર, તને કોઈ મારશે નહીં, ટાણે ટાણે રોટલો આપશે, તારું ધ્યાન રાખશે. આવું નથી, પણ કે આવું નથી, કારણ કે એક દીકરાની વહુ આવી છે, પણ હાહુર રોજ પાડે છે. ગ્રાંતન ખહુડિયા થઈ ગયો એટલે કે એમ બેઠું, એમ ખહુડિયા થઈ ગયા છે, પણ પાસા નથી વળતા. સમજી ગયા ને? આ ખહુડિયા, આ વાત તમને પછી લાઈક પડશે, બાપુ શું કહેવા માંગે. આપણા ભારતની દીકરી આરી નારી છે, એની ઇજ્જત કરો. ભારતની દીકરીનું કોઈ અપમાન ન કરજો. હું ઘણા કહ્યું કે બાપુ તમે શું કામ આવું બોલો છો. આ 15 વર્ષથી નું ટૂંકા લુગડા નું બોલતો હતો, તા બે દી પહેલા એનો શું કહેવાય જજમેન્ટ આવી ગયો. મને કેટલાય ના સાધુ સંતોનો ફોન આવ્યો, બાપુ તમે જે આ બોલો છો એ અમલ હવે થયો 15 વર્ષ. મેં કીધું બસ અમારા માટે આજથી બીજે આનંદ કયો હોય બાપ, કે ભારતની દીકરી જો આખા પહેલી કરીને આવતી હોય, આજથી અમારા માટે ગૌરવ કયો હોય. બધાએ લીધો, અને હું જે દીકરી હતો તે દીકરી લઈને ફી છૂટી જતા, કારણ ભારતની દીકરી કોઈ પહેરવેશ ટૂંકો પહેરે નહીં. બીજું, ભારતની દીકરીને મંગળસૂત્ર પહેરવાની જરૂર નથી, એને સિંદૂર લગાડવાની જરૂર નથી, કારણ કે જન્મી એટલી ભવાની છે. દીકરી જન્મે શું કહી છે? અમારી આ લક્ષ્મી જન્મી, કહી છે લક્ષ્મી. એને તમે જે કયો, લક્ષ્મી કયો તો ભલે, ભવાની કયો તો ભલે, જગદંબા કયો તો ભલે, અને રણચંડી કયો તો ભલે, એને તમે જે કયો પણ દીકરી જન્મી એટલે ભવાની જન્મી, એની ઇજ્જત કરો, એનું માન આપો. પણ કોઈ દીકરીનું દુભાઈ લાગણી, કોઈ દીકરીનું માનને હાનિ પૂજે એવું કોઈ વર્તમાન ન કરો. અમુક આવેશમાં આવી આવી બલાડા ન મરાય, એક વાવતો હોય બીજા ન શીખડાય, વાવતો હોય બધી ખબર હોય. એટલે આ તાજા સુધરાય ચકલી ચૌ બોલે, સમજા, તાજા સુધરાય. એટલે પછી ક્યાંક ભેખડે ભરાઈ જવાનો વારો આવે, આનો સમાજ છે ને એકદમ સડાવી દે, પછી ગધડા માથે બહેરી દે. એટલે બોલો ભલે, પણ જેની ધ્યાન રાખીને બોલો. આ સમાજ છે, સમાજ નથી હમક તેવું ન માનો. આ 21મી સદી છે, સમાજ ધારે ને તો તમને હાથી માથે જરા ધારે તો ગધડા માથે ચડાવે. પણ મેં શબ્દ કવેણે ન કાઢો, જેથી કોઈ સમાજનું અપમાન ન થવું જોઈએ, એવા શબ્દ ન કાઢો. બધા ધર્મને હારે લઈને આવો બાપ. અને ભારતની દીકરીને તમને 18 વર્ષને કહું છું, ભારતની દીકરીનું માન આપજો. અને હું તો બધાને કહું છું, આજે મંગળવાર છે, મંગળવારે કદાચ તમે ભરવા ન આવી શકાય તો અમારી ચારણની દીકરી હોય, આઈપીએસ હોય, ડોક્ટર હોય, ટપનો લાવીને ખાતી હોય, એ દીકરી પગે લાગુ. એટલે આ મોહન એમ કે તારા મંગળવાર બધા આવી ગયા, બધા ચારણ દીકરીની આટલી તાકાત છે. દીકરીને માન આપો, દીકરીને ભણાવો, સંસ્કાર આપો બાપ. ઝાંસીની રાણી એક જ હતી ને, એમાં કવિતા ડોક્ટરે કીધું, દીકરીને ઉભી થાવ, હું દુર્ગા બનવું જાઉં, ઓલી બની જાઉં, મહાકાળી બની જાઉં. તો ભારતની દીકરી એટલું જ બન્યું, હું ખુદ ભવાની છું. ભારતની દીકરીએ લખ્યું, હું ખુદ ભવાની છું, હું ખુદ જગદંબા છું, હું ખુદ રણચંડી છું. આ દીકરી સમજી ગયા તમે? આ વસ્તુ છે, ભારતની દીકરીની ઇજ્જત કરો, ભારતની દીકરીને તમે માનથી બોલાવો, એનું અપમાન ન કરો. ભારતની દીકરીને ધારણ કરવાની જરૂર જ નથી, સમય આવે એટલે ધારણ કરી લે ભારતની ભવાનીઓ. પણ
ભારતની ભવાની નું કોઈ અપમાન ન કરશે અને કા વડવાની માફ નહીં કરે. અમુક ખબર ન પડે કોમેન્ટો કરે, બાપુ તમારું હું કામ બોલો. અરે ફૂટા તમારા પાપિયાઓ, એક દીકરીને આપણી દીકરીને જો આપણે અપમાન સહન કરતા હોય, આ વિચાર તો કરો. આપણી દીકરીઓ નથી, આપણી માયુ છે, દીકરીઓ છે, બહેનું છે, આપણે કેટલો એનું અપમાન કરીશ. અને મનુષ્ય દેહ મળ્યો, જો તમે આવીને બોલો ને તો ખરેખર તમે ઇન્સાન નથી, તમે કોક બંધાઈ ગયા લાગો છો. કોકની વાતમાં ખુલા કરો, સુભાન આવીમાં ધરીમાં આવો છો અને ટીવીમાં આવો તો હું એન્કરોને કહું છું ભાઈ ટીવીમાં આવે અને એને કહી દો બાપુ નો આદે તમે ડબાઈ ન બોલો. શું બોલા નો કોઈ ફોન આવ્યો ને માથે, આમ બોલ દો, આમનો બોલે ફટ છે, ખુલે આમ બોલો કે આવા હડેલ જે આવતા હોય બંધ થઈ જાય, કાપી નાખો હડેલ ને. સમજી ગયા? હડેલ નથી કાપો, કોરા દો. સુધરેલ ભાષામાં વાત કરે, આવું ન થવું જોવો. આ સારું ન લાગે, આ સમાજ માટે કલંક લાગે. સુધરેલ શબ્દ એને એમ કહેવાય કે આ બોલો છે આને આને કહ્યો જાહેરમાં માફી માગે કે અથવા આને કહ્યો બોલવાનું ભાષણ બંધ કરે. આવું કેમ નથી કહેતા? અને હું બોલું કોમેન્ટ કરે, બાપુ તમે સંત ઉઠી ચારણનો દીકરો હાથું કહેવા વાળો છો, આ મારા શબ્દ તમને અત્યારે નહીં ખબર પડે, તમને પછી યાદ આવશે. શબ્દ ચારણના છે, લખવા લખી લઈયો કે બાપુ તેની તમારો વિરોધ કરતા પણ સાચી વાત છે તમારી. બાકી સુરસુરી થવાનું છે. હા સમજી લેજો, સુરસુરી એમ સમજી ગયા. આવા ન કરો એને કયો, તમે બોલો હું સનાતન ધર્મ ને માનવા વાળો ચારણ છું, પણ વાહે કેટલું હળવે છે. આ ધ્યાન દો, તમે સુધારવાનું કરો. બાપુ ફલાણો માણસ દાન આપે તો એને એવો રાખે, કે બાપુ ફલાણો માણસ જૂટવી લ્યો છે તો એને એવો રાખે, કે બાપુ બધાને એક જ કર્યા કે એના જીવતરમાં આવવું છે અને આના જીવતરમાં આવવું છે, એનું કરશે ને હું એનું કરશે. કારણ કે આ માના ધાવણની તાકાત છે, સમજી ગયા ને? આ વસ્તુ છે જેના લોહીમાં આમ કરવાનું છે, આપવાના જ છે. એમ ભારતની દીકરીઓ રણચંડી છે, ભવાની છે, એની ઇજ્જત કરો. દીકરીઓનો અપમાન સન્માન જાળવો અને અપમાનિત ન કરો. અને હું ચારણ કોઈ રાજકારણને માનતો નથી, હું ચારણ રાજનીતિને માનવા વાળો છું. બાપ તારીજીને વધાવો, અમારું ગૌરવ આવ્યું છે. બાપ આમાં ઉભાર્યો હવાલ, ધારાસભ્ય વીરેન્દ્રસિંહ બહાદુરસિંહના સુપુત્ર, જેને કહેવાય ભાઈ રાજાભાઈ ઉર્ફે કુલદીપસિંહ, અમે તો રાજાભાઈ કહે, આમે રાજા નામે રાજા. વળી નાની અક્કલ વધુ ઉદય એના સાર એવું દેજો દાતાર હથરું માણા હામળા. કે બાપુ હું જે કામ કરું છું ને આ બેઠા છે કહું છું, તો કે બાપુ બધાને વરણને લઈને કામ કરું છે. તમે વિચાર તો કરો, આ આને આ આના લક્ષણો દીકરાને હજી એને બાપ જ દીકરા જેવું ડાસ ભાઈ, એને બાપને 52 વર્ષ થયા, 52 થયા, લગભગ 52 જ થયા, જોતા જ નથી. આ દીકરો છે રાજાભાઈ, પણ કાર્ય કરે છે, સમાજના કામ કરે છે, અમે રાજી થાય આમને આનંદ છે. પણ કોઈ આવીને અમને કહે બાપુ આમ, તો અમે કહીને કે ભાઈ હામલાનું કામ નથી. મારા અહીંયા આવીને રાપરના માણસો મને કહે છે બાપુ અમારા કામ એવા થયા રાપરમાં, રસ્તા એવા બન્યા, પાણીની સગવડ એવી કરી છે, રસ્તાનું કામ એવું કર્યું છે, માણસને એક એકને બેહારી અને બધાને ખબર ઉત્તર પૂછતા તમારે શું જરૂર છે, શું તકલીફ છે, ક્યાં અટકાણું છે, બધાને આ પરિવાર કામ કરે છે. બાપા આજની તારીખમાં તારીખ બતાવો મારા હાલ છે, અમને આનંદ આવે છે. એટલે ધ્યાન રાખો બાપ, કોઈ દીકરીનું અપમાન થાય એવું કોઈ બોલશે એમાં હું તમારા ભેળો છું.
અને મારો વાક હોય તો તમે મને કહો, પણ જેની માથે ગુરુ હોય એ કોઈની શેલો સને ચાતરે ને ચાતરે, તો પછી જાહેરમાં આપણે એને માફી માંગી લેવું જોઈએ. ભાઈ મારાથી આ બોલાઈ ગયું છે, મારાથી આવું બોલાય ને હું માફી માંગું છું, એમ આવું બોલો. પણ આવેશમાં આવી કોઈ દીકરીનું અપમાન થાય એવા તમે શબ્દ ન છોડો. તો આજે મંગળવાર અને 18 વ્રણ મારા ધામે આવ્યા છે બાપ. માતાજીની એમની પર ખૂબ ખૂબ કૃપા. બાપ ઉતાવળ નથી માં, હવનમાં બે હવન છે. આજે માએ કૃપા કરી છે કિશોરભા. આજે રાજાભાઈ અને આપણી દીકરી રાજભાઈ 21-25 મિનિટ હાલ છે માની આરતી, એમાં માના યજ્ઞની માર્ગ પર ભગવાનનો આદેશ થઈ ગયો છે અને યજ્ઞમાં બે વને જલાયું આ કિલ્લામાં. ધન્ય છે બાપ, વાહ બહુ આનંદ આવ્યો છે બાપ. તો બને એટલું દીકરીને આપો, દીકરીને આહુડા લુવો, તળાવ ઊંડા કરો, પણ અંધશ્રદ્ધા કાઢો. દીકરીને ભણાવો, એને સંસ્કાર આપો. અને બીજી વાત, કોઈ દીકરીનું દેશ માગે ત્યાં હક્કર તોડી નાખજો. જે બાપે દીકરીને મોટી કરી તમને આપી હોય અને તમે દેશ લઈ અને દીકરીને મજબૂર કરી મારો છો, એને મગલ નરકના અધિકારી બનવા નથી દીધી. હું અત્યારે એક વાત કરું, દીકરી જામનગરથી જો આવી હોય તો બેટા હું તારું નામ નહીં લઉં, હું તને વિડીયામાં નહીં આવવા દઉં. લાઈવમાં દીકરી ઊભી થા, એ દીકરી મારી આગળ રોઈ ગઈ છે. દીકરી જો તું આવી હોય તો બેટા તો હામી ઉભી રહે 15-20 મિનિટ થઈ, અને એ દીકરીએ મારી હામે જે વરાળ કાઢી છે એક વેદનાની હતી, દુઃખદ વેદનાની હતી કે બાપુ મારું કોઈ નથી મોગલ સિવાય. બાપુ મારા ઘરે આંટો મારી જાય છો. મેં કેમ કે બાપુ મારી માથે કે દુઃખ એટલું બધું છે હું તમને કહી શકું એમ નથી. કેમ બેટા તારી માથે દુઃખ? કે બાપુ મારું કોઈ નથી ને, મારી માથે અતિની ગતિ છે. બાપુ મારા ઘરે ત્યાં આવી જાય છો? દીકરીને મેં કીધું, મેં બેટા મેં એવું કેમ બધાને મેં ઉપાડ્યા તમારા ઘરે આવું? પણ એ દીકરીના આ હુડા એમ મને કહી ગયા કે એક તારી દીકરી પાસે હું જીવતો જ નથી, દીકરી પાસે મહિને બે મહિને 15 દિવસ જાય જાય ને હું જાયશ. એ દીકરીની વેદના એટલી હતી કે દીકરી રોઈ ગઈ ને હું રોઈ ગયો. ક્યારે દીકરી આવી હોય વિશે, ખાનદાનની દીકરી, જાતવાનનું સંતાન, નામ નહીં દઉં. બાપુ મારા ઘરે આવ્યો છે તો મારા માથેથી દુઃખ છે, બધા વ્યાને છે, મને હક નથી કરવા દેતા. દીકરી એમ બોલી. એ દીકરી બે વાત કરી છે, પણ હું 18 વર્ણને કહું છું કે દીકરીઓ તાપ લાગે તો મને આપજો. 18 વર્ણને કહું, પણ તમે દીકરા કૂવો અવારો કે દવા ન પીછો, જો મારી દીકરી હોય, બાપુની દીકરી રાજભાઈ હોય તો તમે મરવાની કોઈની વાત ન કરો. બાપ નહીં કરે પણ તમે મરવાની વાત ન કરશો. દીકરીઓ સમજી લેજો, તમે અહીંયા આવી ગયો એટલે સમજી લેજો, મોગલે ધા તમારી સાંભળી લીધી અને મોગલ તમારા કામ કરશે. તમે દીકરીઓ દવા ન પીછો, કૂવો અવારો ન કરશો, કારણ કે જે દીકરી સમાજની માર્ગ પર કૂવો નાખે છે એમ દીકરીઓ હું તમને કહું છું બેટા મરશો નહીં, કારણ કે દીકરી મોગલને પ્રાણ વાલી છે. કોઈ પણ દીકરી હોય એ મારી રાજભાઈ છે. દીકરી તમે મરતી નહીં હો, કારણ કે તમારી આ દેશ ને જરૂર છે. મરતી નહીં બેટા, કારણ કે કોઈ પણ વર્ણની દીકરી આપઘાત કરે છે મને બહુ દુઃખ લાગે છે. હે
ભારત ના સંતો બને એટલું દીકરીને તમે સન્માન કરો કરો છો, પણ ભારત ની દીકરી ની ઇજ્જત કરો, કારણ કે એક ભારત ની દીકરી છે, એ દીકરી ઇજ્જત ના વાવેતર આવ્યા છે, એ દીકરીને તમે આપો નહીં તો કઈ નહીં, પણ એનો દુઃખ ભોગવશો નહીં તમે હાથમાં, એક આ વરવાની મને તમને માફ નહીં કરે, કારણ દીકરી બધાને છે એમાં હું ભેળો આવી ગયો છું, બને એટલું તમે દીકરીનું જતન કરો, દીકરીને આપો, અને આપણે તો કઈ નહીં, પણ એને હારા મોઢે બોલાવ્યું છે ને તો એ દીકરી હરખનું આહુડું પાડશે ને તમારું અભરે ભરી છે, પણ દીકરીને કોઈ દુભાવશો નહીં. મારી પાસે ત્રણ કેસ આવ્યા છે, ત્રણે માવતર રોતા હતા. એક દીકરીનો મામો આવ્યો હતો કે બાપુ ભાણીબાને મેં મોટા કર્યા હતા, ભાણીબાને પરણાવ્યા, અને ભાણીબાને કીધું તમારા મામાને કયો મને ગાડી લઈ દે નકર મને મકાન લઈ દે. ભાણીબાને મેં કીધું બેટા ભાણીબા તમારા ભાઈનું મન દે છે હું ગાડી લઈ દઈશ, તમે કઈ કરતા નહીં. ગાડીનું કીધું તો તમારા મામાને કહેજો મકાન લઈ દે, અમારા દીકરાને ઘરનો ધંધો કરવો છે, કહેજો એને આ ધંધો કરી દે. દીકરી ટૂંકો ખાય જીવનો અંત લેવે, હું ગામનું નામ નથી દેતો, પણ આવું કરતા અહીંયાથી દીકરી દીધી હોય તો હક્કણ તોડી નાખજો બાપ, કદાચ એ દીકરી હા હરે હોય તો તોડી નાખજો. એ દીકરીને અહીંયા રાખશો નહીં, એ પાપ લાગે મને આપજો, કારણ કે દીકરીઓ પાપ કાયદ કરે છે. અઢારે વર્ષમાં હું ફેરો છું તો એ ભારતની દીકરીઓ તમે મરતી નહીં બેટા, તમને મજબૂર કર્યા મરવાનું કે તો તમે મારી પાસે વ્યાજો મોગલ મરવા નહીં દે, પણ બેટા તમે મરતી નહીં દીકરીઓ, તમારી જરૂર છે દેશને, તમે ભવાની છો, કાળ સરે ક્રોધ આવે તો દીકરીઓ તમે મને બાંધી લેજો, મને ગાળું દઈ દેજો, પણ દીકરીઓ તમે મરતી નહીં. એક મોગલ નો અવાજ અને આદેશ છે, મરતી નહીં દીકરીઓ, હવ નહીં આબરૂ, બધાને આબરૂ જોઈ દીકરીઓ, તમે માવતરે જન્મ દીધો છે મા બાપે, તમે આબરૂ ધારો છો દીકરીઓ, પણ આપ છેકો નાખે તો મારું નામ દઈ દેજો, પણ તમે મરતા નહીં દીકરીઓ, કારણ દીકરી આપ ઘાત કરે છે મને ગમતું નથી. અરે તમે વિચાર તો કરો, મા બાપ એની દીકરીઓ મરવા માંડ્યું છે, શું કરે, ઘરના કામ કરતા હોય, ઘર ઘર કામ કરીને માવતરે મજૂરીઓ કરીને દીકરીના કરિયાવર આપ્યા છે, એ દીકરીને માથે જયારે જુલમ થાય છે અને એ દીકરી જીવ કાઢે છે, તે હાંડલા વાળાનું તો મોગલ પેઢી નથી રવા દેતી પેઢી. આવું કોઈ દેશ માંગે તો મારું નામ દઈ દેજો, કે મોગલ ધામ વાળા બાપુએ કીધું છે દીકરી ન દેતા, દીધી હોય તોડી નાખજો. બીજી વાત એટલું જ કહેવાય, બાપ તે અમારે દીકરી દીધી છે અમારા ઘરે, અમારા દીકરાને આથી તો અમારા માટે કરિયાવર મોટો કયો હોય, બાપ જે બાપ દીકરી દેતો હોય આથી કરિયાવર મોટો કયો હોય. જગદંબા જાનકીને વળાવ્યા ભવાનીને, જનકપુરના ઝાડવા રહેતા હતા, પણ ઇતિહાસ કહે છે કે મહારાજા જનકે જાનકીની હારે કરિયાવર એટલો દીધો હતો, પણ ભેળા હાથી દીધા હતા, હાથી હાથી જેને કહેવાય દાનમાં દીધા, મહારાણા સમ્રાટ કહેવામાં આવે છે, જેને વિદેહી કહેવામાં આવે છે. જનક રાજાએ જગદંબા જાનકીને હાથી દીધા, અયોધ્યાના પાદરમાં આવ્યા, હાથીએ પાણી નો પીધા, એમાં કોઈ સંતોએ કીધું કે આ જગદંબા જાનકી અને સમ્રાટ જનકે હાથી આવ્યા છે ને હાથી પાણી કેમ નથી પીતા, કે શાસ્ત્રમાં લખેલું છે કે દીકરીના ઘરનું સમજે તો બાપ પાણી ન પીવે, તો મહારાજા જનકે આજે દીકરી જાનકીને હાથી દીધા છે ને હાથી પાણી નથી પીતા, કે અમારી દીકરીના ઘરનું અમારાથી પાણી ન પીવાય, પાણી વિચાર તો કરો, હાથીએ પાણી ન પીધું, આ લેવ ભાગો માગવા માંડ્યા છે. આવું ન કરશો દીકરી બધાને છે બાપ, આવું ન કરશો, કારણ દીકરીની વેદના છે ને મને તમને હક નહીં કરવા દે, હું ઊંડો ઉતરતો નથી, બને એટલું દીકરીને. અને આ પરિવારે 115 દીકરીઓ, તમે વિચાર તો કરો, બાપ વિડીયોમાં બાપ અધર જો રાજપુર, એ બાપ હામું જો 115 દીકરીનું કન્યાદાન કર્યું, કે બાપુ હંધી દીકરી હરખે અમારા માટે આ રાજપૂતના લક્ષણો.
અને હજી કીધું બાપુ મોજ આવે મોગલ ને મોમાઈ ને તો હજી એક દાન અમારે કરવું છે. તો વિચાર તો કરો કારણ કે લોહી ના ગાડું છે ને અમુ વખાણ નથી કરતો પણ એ કરે છે મને મેશો આવે છે. આ કરો કેટલી દીકરી એક દીકરી આવી કે બાપુ કે ભીંડા ભીની એ હો કરિયાવર દીધો બાપુ ની કે એ ઓલો શું કહે પેટી પલમ કે રસોડા જેવા બાપુ પછી અમાર રાખવા ક્યાં કે માણસ જોવા માંડ્યા કે છે ને કે ભલે દેવવાળા દે હું વિરોધ નથી કરતો તમે વિચાર કરો રસોડા જેવા પલંગ એ આપણે લેવા દો ને કિંમત ન થાય આપણાથી ભાઈ એ દીકરીને કરિયાવર કર્યો તમે વિચાર તો કરો ચાર ચાર પાંચ પાંચ લાખના કરિયાવર કર્યા આપણાથી લે ગાની નાડી નથી દેવાની નાડી પાછા વાતું કરો આ દીતો તો હાર પર તું લેને ખબર પડે તું દે દે કારણ કે વાતો કરશો તો પાપ ધોવાય એમ જે આવા કાર્ય કરે છે ને એને મોગલ વધાવી દે છે. આ પરિવારે મોગલ ની સ્થાપના કરી છે આ રાજા બન્યે બે માણસ છે બે અને મોગલ ની સ્થાપના કરી પાન પ્રતિષ્ઠા મોમાઈ ની પણ પાન પ્રતિષ્ઠા એમના નાના ભાઈ છે બાપ જયદીપસિંહ એમને કરી છે. સમજી લો તમે આ પરિવારની વાત કરું છું. અને બીજી વાત ઘણા વાતો કરતા જ બંધ થઈ જાય જો ભાઈ અહીંયા જે જે સેટ બનાવ્યા છે આ જે જે કાર્ય કર્યું બધા દાતારો જ કર્યું છે કે બાપુ ને કયો ને કે આ કોને બનાવ્યું અમને કંઈક આપો કે આનું પુરાવો શું આ પુરાવો બધા બેઠા બનાવ્યું મોટો પુરાવો આ ધામમાં જે બાંધકામ છે ને એ બધા દાતારો એ કર્યું છે આવું વધાવો મારી પાસે આખો મારી પાસે ફાઇલ છે બધા દાતારો એ કર્યું જા બેઠા દાતારો આ સેટ એને કર્યો છે હું નામ લઈશ ને તો એમ થાય કે સાચી વાત છે એટલે આવી કોઈ કરતા ને રવા દેજો બાપ ને કે આ મોગલ મૂળ હતી ફૂકી જાય છે સમજી લેજો અહીંયા ચારણ બેઠો ખોટું થવા જ નથી દેતો એટલે આ બધા દાતારો કર્યું છે આજની તારીખમાં દાતારો કરતા આવે છે તો આ શેઠ જે બનાવ્યું હમણે આપણે ઓલા દીકરા બનાવ્યો આશી છે તારીખ બતાવો 11 લાખ નો છે બાપુ એ દીકરા બનાવ્યો સમજી લો આપણે એને વખાણ કરવાના હોય એની વાત તું કરે કે આમ અરે પણ મને દાન કર્યું છે એ દીકરાએ બધાનું રાખ્યું છે બાપુ હો બહુ થાયને એ દીકરાએ રાખ્યું છે એમાં હું આવી ગયો તો વિચાર તો કરો કોણ દાન કરતો એને આદા સુકામ પડો છો આ વિદા બે સેટ બનાવ્યો છે આપણે કહી છે કે આ પરિવારે બનાવ્યો છે એસી ભાઈ હો આ દીકરાએ બને આપણે કહી છે આ વિનોદભાઈ ચાવડાએ બનાવ્યો છે આપણે એને કહી આ અમારા ગઢવીએ બનાવ્યો છે સમજે છે મિતુલભાઈ કયાથી પરિવારે તો આપણે કહી છે ને આ દાતારે બનાવ્યું છે આ બાપુએ બનાવ્યું છે ને આનો આધાર પુરાવો આ આધાર પુરાવો તો કદાચ માગતો ને તો આ હારો મારી પાસે પણ આવી ખોટી વાતો કરવામાં મોગલના ગુનેગાર બનો છો એમ આ પરિવારનો પાયાથી થાળો છે. અને મેં એક દી વિંદાભાઈને વાત કરી ફોન કર્યો મને મોજ આવે બોલવા દે ને આજ તો મને આનંદ આવ્યો છે. મેં રાતે ફોન કર્યો વિરેન્દ્રસિંહ મેં કીધું ભાઈ કામ છે બાપુ કામ નહીં તમે હુકમ કરો તમારે અહીંયા નથી આવવાનું હું અહીંયા આવી સાથે રાજપૂત જોઈ હે અને રાજપૂતના લક્ષણો કહે કે બાપુ તમારે ન આવવાનું હોય હા કોઈ તમે કામથી ના આવતા ને મારા પાસે આવો તો અલગ વાત છે તમારે ન આવે બાપુ હું અહીં આવું છું રાજપૂતના લોહીના ગણ કહેવાય. વિચાર તો કરો કેટલી એને માનતા એના એના વિચારધારા કેટલી ઓછી હું જાહેરમાં કહું છું અને મિસકોલ અને જો કે હું તો મિસકોલ જ મારો છું આ પરિવારને બધા ખબર પછી એ મોબાઈલ એવા ને ખબર છે એના મોબાઈલ બંધ હોય ને મારો ફોન જાય ને પછી હું કહું ખબર બંધ થઈ ગયો મોબાઈલ આ ચાર્જિંગ ઉતરી ગયો છે ચાર્જર ફોન આવી કે બાપુ ફોન કર્યો ને મેં તમને કેમ ખબર પડી તમારો ફોન આવેલો એવા મોબાઈલ છે ખબર પડી જાય બોલો બંધમાં ખબર પડી જાય તો સારું જે કામ કરે એને અમે બિરદાવી સાહેબ જાહેરમાં અમે બાપ અને મોગલ ધામના જે અમારા સેવકો છે બાપ એક છે ને એક સરિયાતા 18 વર્ષ એમાં અમારા આહિર મામા અમારો પરિવાર દરબારુ પટેલ રબારી ભરવાર કણબી જેને કહેવાય દલી દેવી પૂજર સાધુ બ્રાહ્મણ ચારણો 18 વર્ષ આયા સેવા આપે છે બાપ પણ પાયાના પથરો અમારા જે સેવકો છે ભાઈ
ક્યાં ગયા બાપ? ક્યાં મારા ગંભીરસિંહ છે, નાણી મામો, જીતુભા, અજા મામો? તમે વિચારતો કરો એક પછી એક આ બધા જેને કહે આપણે ઇમરાન, આ બધા પાયા છે બાપ, જમીનના માલકો પાયા છે ઊભું કરવામાં. અને પછી પાયો કમ્પ્લીટ થયો એટલે આ પરિવાર આવ્યો કે બાપુ આમ નથી રાખવું ને, અમારે આમ મનાવવું છે. માની થાપણ થઈને આજ હજારો લાખોની સંખ્યામાં આવે છે બાપ. આ બ્રાહ્મણ પરિવાર છે આ, અને જેને આ દાન કર્યું એટલે આ લેખે કર્યું, મેં આને દાન કર્યું કહેવાય. ઘણા એમ કહે છે અમારા હગાએ બાપુ કર્યું, પાંચ પાંચ પિતા કીધું. આ ઘણા આવીને શું કે ખબર છે કે બાપુ જે મોમાઈ ને મોગલમાન પાંચ પાંચ પિતા કરી ને તમારા ભાઈબાન દીકરા થાય કીધું. આ આપણે આનંદ આવે આનંદથી શું કામ એને યાદ તો કર્યા કે માણસ હંમેશા અમર જ છે એમ. બુરાદી પરિવાર તમને ખૂબ ખૂબ માનો આશીર્વાદ છે બાપ. પણ મને આનંદ એટલા માટે આવે છે કે સારું કરો તો દુનિયા તમને બધી ભૂલશે. ને પણ સાધુ સંતોને કહું છું બાપ કે જે આપણે 15 વર્ષથી બોલતા આવી છે ટૂંકા વસ્ત્ર માથે, સરકારે નીકો સરકાર શું લે છે આ મંદિર વાળા જ લીધા, પહેરવેશ બંધ કર્યો, ટૂંકા પહેરવીને આવવાનું નહીં. એટલે મને બહુ આનંદ આવ્યો છે, હું 2 વર્ષ વધારે જીવી છે એટલે આનંદ આવ્યો છે મને. મને કેટલાય સાધુ સંતોના ફોન આવ્યા કે બાપુજી આ ટૂંકા વસ્ત્રનો તમે વિરોધ કરતા હતા, કેટલાય નહોતું ગમતું, પણ હવે બધાને ખબર પડી કે આ ભારતની સંસ્કૃતિ શું કહેવાય. એ આને કહેવાય આખા લુગડા પહેરીને જાય ને એને ભારતની સંસ્કૃતિ કહેવાય બાપ. એમ આપણી પરંપરા જાળજો તો મને આનંદ આવ્યો છે. અને બાપ જે આપણા દેશના ગરવી ગિરનારની ગોદમાં સંતો પડ્યા છે બાપ, વંદનીય ને પાત્ર છે, એને નમવાના પાત્ર છે, એવા સાધુ સંતોની ઇજ્જત કરજો, એને માન મર્યાદા રાખજો, એના શબ્દનું બોલ જીજો, અને એના ધૂણા જે યજ્ઞ છે અનુષ્ઠાન કરી રહ્યા છે મારા તમારા માટે દેશ માટે, એને તમે હાચવજો, એ ધૂણા હંમેશા જાગૃત રખાવજો. એવા મોગલના તમને આશીર્વાદ છે બાપ. આવા સંતોની જરૂર છે બાપ. પણ જે બહાર આવીને મફાત કરે છે, જેને કઈ જ્ઞાન નથી, એ આવીને આવિષમાં આવી અને દીકરીનો અપમાન ન કરો બાપ. દીકરી એક દેશની ભવાની છે, જગદંબા છે, નવ દુર્ગા છે, એની ઇજ્જત કરો. આમાં હું ભેળો છો, તમે ભેળા છો, 18 વર્ષ ભેળા છે. જે રામ મંદિર 500 વર્ષથી પડ્યું હતું અને આ સરકાર આવી અને આ જેને કહે ભવ્યથી ભવ્ય બનાવી રહ્યા છે, તો આપણા માટે ગૌરવ નહીં તો શું, 18 વર્ષનું ગૌરવ છે ભાઈ, તો આપણા માટે એક આનંદની વાત છે. અબ્દુલ કલામ મુસલમાન, તમે વિચાર કરો, રાષ્ટ્રપતિ બાપુ, રાષ્ટ્રપતિ એ નિવૃત્ત થયા, નિવૃત્ત ને પેન્શન માટે, એની પાસે બેઠેલા લુગડા જતા અને 8000 રૂપિયો એનો 1,00,000 રૂપિયો પગાર હતો ભાઈ, કે છો બધા લાખો વધારે હોય, એ આવતો એ દેશ માટે વાપરી નાખતા કે દઈ દો સમાજમાં સારા કામમાં દઈ દો. છેલ્લે એ માણા પાસે 8000 રૂપિયો હતો. તમે વિચારતો કરો કેવા આપણા દેશના જેને કહેવાય કે આ વડાપ્રધાન મિનિસ્ટરો આવા આવા થઈ ગયા બાપ. બાકી હરખું તમે કરી લેજો, કારણ કે હું અભણ છું. તો વંદનીય ને પાત્ર છે આ દેશની એકતા જાળવવાની છે. ગુનેગાર કોઈ પણ વર્ણનો હોય, એને ગુનો કર્યો છે એને સજા દેવાની, એમાં પછી જોવાનું આવતું નથી. આજે મંગળવાર છે, 12:30 થવા આવ્યા છે, અને કોઈને મોગલે પગે લાગો આવો તો હેમલાની મોગલ છે મારા મામાની વિષ્ણુદાન, ક્યાં વિરમગામ પાસે હેમલા, અહીંયા બીજા જાયજો. તો કોઈના ઘરે ન જાયજો, અહીંયા વળી જાય ધંધા ન કરજો ભાઈ. તમે અહીંયા હેમલા વ્યા જાઓ, અહીંયા પગે લાગો, અથવા બાવળા રૂપાળીમાંના ઘટની મોગલ બેઠી છે અહીંયા વ્યા જાઓ, ભગુડા વ્યા જાઓ, ભીમરાણા વ્યા જાઓ, ગોરવિયાળી વ્યા જાઓ કે કબરા વ્યાઓ, પણ કોઈના ઘરે જાય છે ને માથા નો ટેકાવી છો, હા પછી આ ચાલુ થાય છે. એમ તમારે ક્યાંય જવાની જરૂર નથી મંગળવાર હોય, કારણ કદાચ તમે કોઈ પણ મોગલે ભરવા ન જઈ શકતા, અમારી ચારણની દીકરીને પગે લાગો એટલે તમારો મંગળવાર મોગલ માની લે છે બાપ. ચારણની દીકરીઓ આઈપીએસ ડોક્ટર હોય કટકનું લેન ખાતી, ચારણની દીકરીને તમે પગે લાગો એટલે મોગલ તમારા મંગળવાર માને. પણ ક્યાંય જઈને પૈસો મૂકવો નહીં, ક્યાંય ધરતી ગુણામ જવું નહીં, અંધશ્રદ્ધામ જવું નહીં, એવો મોગલનો તમને આદેશ છે બાપ. તો મંગળવાર છે, સમયની મર્યાદા છે, તો
એક ટાઈમ લેજો, એકતાનો દેશ છે, 18 વર્ણનો દેશ છે, સનાતન ધર્મનો દેશ છે, અને કોઈ પણ વર્ણનો એકતા તોડે તો એને આ દેશમાં રહેવાની કોઈ જરૂર છે નહીં. કોઈ પણ દીકરીનું અપમાન થાય, કોઈ પણ વર્ણની દીકરીનું દેવી દેવસ્થાનનું કોઈ પણ વર્ણનું, તો એને આ દેશમાં રહેવાની જરૂર છે નહીં. એને કહેવાનું કે ભાઈ જાહેરમાં માફી માંગી લ્યો, આ દીકરીનું તમે અપમાન કરી રહ્યા છો, એમાં હું પણ ભેળો છું, આ જગ્યાએ હું હોય તો મને તમે કહો. એમ 18 વર્ણને કહેવાની મગજ છે બાપ. માં સાપરાની ચેનલ લાઈવ દ્વારા જામ જાડેજા જેમનસિંહ જાડેજાને ખૂબ ખૂબ માં મોગલના આશીર્વાદ. આખી ચેનલ ને ટીમ ને બોલ મોગલ માતની બેટા દીકરી શિરામણ.